finally cause of tetanus. And the last but not least, that is the food. As we all know, food is a rich source of nutrient. Why? We need some nutrient. We can take the food as a nutrient material. So the food is a rich source of nutrient. So the new bacteria or the pathogen also require a nutrient. That's why they are growing on the ફૂડ. બરાબર, બેક્ટેરિયાને ન્યુટ્રિયન્ટની જરૂર છે જેમ આપણને જરૂર છે. સો જે આ કાંઈ પણ ફૂડ છે એ ન્યુટ્રિયન્ટવાળી વસ્તુ છે, એની અંદર ખૂબ જ પ્રમાણમાં ન્યુટ્રિયન્ટ્સ જોવા મળે છે. એટલા માટે બેક્ટેરિયા અને પેથોજેનિક ઓર્ગેનિઝમ ફૂડ ઉપર ગ્રો થશે. દેટ્સ વાય ધ ફૂડ ઇઝ અ સોર્સ ઓફ માઇક્રો ઓર્ગેનિઝમ ઓર ધ પેથોજેનિક ઓર્ગેનિઝમ એન્ડ ધ સોર્સ ઓફ disease. Finally, it is a source of diseases. Now next we can study the reservoir. Reservoir એટલે શું? તો કે as we all know, water reservoir, બરાબર, પાણીની ટેન્ક, બરાબર, it is called as a water reservoir, કે જ્યાં પાણીનું સ્ટોરેજ થયેલું હોય, બરાબર. So here we can see talk about the reservoir, which is a microorganism or pathogenic organism reservoir, કે જે પેથોજેનિક ઓર્ગેનિઝમને સ્ટોર કરે છે. એ જગ્યાએ તેનો ગ્રોથ થતો નથી અથવા તો તે મરી જતા નથી. they are stored at that places like natural environmental reservoir. એટલે કે કેવા? તો કે સોઇલ છે, વોટર છે, એર છે. મેં આપણે વાત કરીએ એમ એરના જે કંઈ બેક્ટેરિયા છે ડ્રોપલેટ ન્યુક્લિયાઈની અંદર સ્ટોર થયેલા રહે છે. દેટ્સ વાય ઇટ ઇઝ અ સ્ટોરેજ ઓફ રિઝર્વાયર. સેકન્ડ, સ્પોર ફોર્મેશન છે જે બેક્ટેરિયાનું. સ્પોર ફોર્મેશનની અંદર શું થાય? તો કે જ્યારે બેક્ટેરિયાને અનુકૂળ વાતાવરણ ન મળે ત્યારે બેક્ટેરિયા એ સ્પોર ફોર્મેશનની અંદર સ્ટોર થયેલો રહે. અને એ સ્ટોર થયેલો ક્યારે? તો કે વોટરમાં રહે, સોઇલમાં રહે, એરમાં રહે. તો ધીસ આર ધ નેચરલ રિઝર્વાયર્સ. જે બીજા પ્રકારના રિઝર્વાયર છે એ જનરલી નોન હ્યુમન હોસ્ટ રિઝર્વાયર છે. નોન હ્યુમન હોસ્ટ રિઝર્વાયર એટલે કે એવા રિઝર્વાયર કે જે હ્યુમનને ઇફેક્ટ કરે છે પણ હ્યુમન નથી. તો ધીસ કાઇન્ડ ઓફ નોન હ્યુમન હોસ્ટ રિઝર્વાયર વી કેન સી ઇન ધ સ્લાઇડ. The reservoir, non-human host reservoir. We can study importantly these kind of things. First is anthrax disease. બરાબર, the etiological agent for the anthrax is Bacillus anthracis. કોના દ્વારા થાય એન્થ્રેક્સ? તો કે Bacillus anthracis દ્વારા. And the non-human host for the Bacillus anthracis અથવા તો Bacillus anthracis ને રિઝર્વ કરતા હોય અથવા તો એને સ્ટોરેજ કરતા હોય એવા પ્રાણીઓ કયા કયા છે? કેટલ્સ, હોર્સ, શીપ, ગોટ, dogs, cats, birds, etc. And the transmission to the human is direct contact ingestion or inhalation of spores. અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો કે રિઝર્વાયર જે કંઈ નોન હ્યુમન હોસ્ટ છે એ અને ટ્રાન્સમિશન બંને અલગ વસ્તુ છે. નોન હ્યુમન હોસ્ટ રિઝર્વાયર એટલે વિચ કેરી, જેમની પાસે બેક્ટેરિયાનું સ્ટોરેજ છે, એની અંદર બેક્ટેરિયા ગ્રોથ થતા નથી અથવા તો બેક્ટેરિયા મરી જતા નથી, એમનો એ સ્ટોરેજ સ્થાન છે. અને નેક્સ્ટ વન ઇઝ ધ ટ્રાન્સમિશન. એ દાખલા તરીકે ગાય છે, ગોટ છે, ડોગ છે, કેટ્સ, એમાંથી હ્યુમનમાં કઈ રીતે ટ્રાન્સફર થાય છે? તો કે ટ્રાન્સફર થાય છે કાં તો ઇન્જેક્શન દ્વારા કાં તો ઇન્હેલેશન ઓફ સ્પોર્સ દ્વારા. નેક્સ્ટ ડિઝીઝ ઇઝ પ્લેગ. પ્લેગ નામ આવે, એપિડેમિયોલોજી નામ આવે એટલે પહેલાં યાદ આવે સુરત, રાઈટ? સુરતમાં ફેલાયેલો રોગ જે શેના દ્વારા ફેલાણો હતો? ડોમેસ્ટિક રેટ્સ, ઉંદર દ્વારા, એવું આપણે માનીએ છીએ મિત્રો. પણ ધ કોઝિટિવ એજન્ટ ઓફ પ્લેગ ઇઝ યર્સિનિયા પેસ્ટિસ એન્ડ ધ નોન હ્યુમન હોસ્ટ ફોર ધ યર્સિનિયા પેસ્ટિસ ઇઝ ડોમેસ્ટિક રેટ્સ. જનરલ જે ઉંદરડા હોય એ યાર્સિનિયા પેસ્ટિસના રિઝર્વાયર્સ છે. પણ એનું ટ્રાન્સમિશન ટુ ધ હ્યુમન જે છે એ ફ્લી બાઇટ દ્વારા થાય છે. બરાબર, રિમેમ્બર દેટ, ઉંદર દ્વારા આપણને રોગ થતો નથી. એ કોના દ્વારા આપણામાં ટ્રાન્સમિટ થાય છે? ફ્લી બાઇટ દ્વારા. ધ નેક્સ્ટ ઇઝ રેબીઝ વાયરસ, રેબીઝ ડિઝીઝ વિચ ઇઝ કોઝ બાય રેબીઝ વાયરસ. આ જે કોઈ રેબીસ વાયરસ છે એ જનરલી રિઝર્વાયર એના છે ડોગ્સ છે, કેટ્સ છે, બેટ્સ છે, કેટલ્સ છે, એટસેટ્રા છે. અને ટ્રાન્સમિશન ટુ ધ હ્યુમન ઇઝ બાઇટ ઓફ રેબિડ એનિમલ. એટલે કે દાખલા તરીકે આપણે વાત કરીએ તો હડકવા,
બરાબર, એ હડકવા કેના દ્વારા થાય તો કે હડકાયા કૂતરાઓ દ્વારા. રેબિડ એનિમલ મીન્સ પાગલ પ્રાણીઓ, બરાબર. દાખલા તરીકે હડકાયો કૂતરો, બરાબર, એના બાઇટિંગ દ્વારા જે કોઈ પણ વાયરસ, રેબીઝ વાયરસ આવે છે આપણા શરીરની અંદર, અને એ શું કરે છે? રેબીઝ આપણા શરીરની અંદર કરે છે. નેક્સ્ટ ઇઝ ધ ક્યુ ફીવર. જનરલી ઇટ ઇઝ caused by Coxella burnetii, and the non-human host for the Q fever is cattle, sheep, goat, બરાબર. અને the transfer is through inhalation of infected soil. અહીંયા તમે એમ કહેશો સાહેબજી આવું કેવી રીતે? જો નોન હ્યુમન હોસ્ટ છે એ કેટલ, શીપ અને ગોટ હોય તો આપણા શરીરની અંદર સોઇલ કેવી રીતે ટ્રાન્સફર કરે? તો એની માટે જે આ કેટલ, શીપ, ગોટ છે એના જે ફિશિસ છે એની અંદર જનરલી આ કોક્ઝેલા બર્નેટી નામનો બેક્ટેરિયાઓ પ્રેઝન્ટ હોય છે, અને આ ફિશિસ છે એ સોઇલ સાથે મિક્સ થશે, અને આ મિક્સ સોઇલને આપણે ઇન્હેલ કરશું, અને તેને કારણે આપણા શરીરની અંદર ક્યુ ફીવર નામનો રોગ થશે. એન્ડ ધ લાસ્ટ ઇઝ ટ્યુબરક્યુલોસિસ, વિચ ઇઝ કોઝડ બાય માઇકોબેક્ટેરિયમ બોવિઝ. માઇકોબેક્ટેરિયમ બોવિઝ નામના ઓર્ગેનિઝમથી ટ્યુબરક્યુલોસિસ થાય છે. એન્ડ ધ નોન હ્યુમન હોસ્ટ ફોર ધ માઇકોબેક્ટેરિયમ બોવિઝ ઇઝ dogs, cats, cattle, etc. And it is transmitted in human through a milk of cattle, like cattle એટલે ગાય, ભેંસ, એના મિલ્ક દ્વારા અથવા તો ડાયરેક્ટ કોન્ટેક્ટ દ્વારા. સો ધીસ આર ધ નોન હ્યુમન હોસ્ટ રિઝર્વાયર, જે હ્યુમનની અંદર ડિઝીઝને ટ્રાન્સફર કરે એવા નોન હ્યુમન હોસ્ટ રિઝર્વાયર. ધ નેક્સ્ટ ઇઝ કેરિયર્સ, બરાબર. કેરિયર નામ આવે એટલે આમ જનરલી આપણે હાઈવેઝ યાદ આવે. હાઈવેની અંદર તમે જોયું હશે કે આમ કેરિયર હોય ને એટલે ગુડ્સ કેરિયર એવું લખેલું હોય, બરાબર ને. મોટા મોટા ટ્રક, મોટા મોટા ટેમ્પાઓની પાછળ એવું લખેલું હોય કે ગુડ્સ કેરિયર. ગુડ્સ કેરિયર મીન્સ વોટ? માલવાહક, માલને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડનાર. સો હિયર વી આર ઓલ્સો ટોકિંગ અબાઉટ ધ કેરિયર્સ ફોર માઇક્રો ઓર્ગેનિઝમ ઓર ધ પેથોજેનિક ઓર્ગેનિઝમ. પેથોજેનિક ઓર્ગેનિઝમના કેરિયર્સ, જે એક જગ્યાએથી બીજી જગ્યાએ કેરિયર્સ અથવા તો પેથોજેનિક ઓર્ગેનિઝમને કેરી કરે, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય, એને આપણે શું કહીશું? પેથોજેનિક કેરિયર્સ, બરાબર. અને આ જે પેથોજેનિક કેરિયર્સ છે એ જનરલી 4 પ્રકારના હોય છે. કેવા કેવા? એક્ટિવ કેરિયર, કોન્વેલેસન્ટ કેરિયર, હેલ્ધી કેરિયર અને ઇન્ક્યુબેટરી કેરિયર. હવે આપણે આમાંથી એક પછી એક ડિટેલમાં ભણતા જઈએ. ફર્સ્ટ ઇઝ એક્ટિવ કેરિયર. એક્ટિવ કેરિયર મીન્સ વોટ? હુ હેવ એન ઓવર્ટ ક્લિનિકલ કેસીસ ઓફ ડિઝીઝ. એટલે કે એક્ટિવ કેરિયર એટલે કેવા કેરિયર કે જેને ઓલરેડી ડિઝીઝ છે, તમને દેખાય છે કે આ વ્યક્તિને ટાઇફોઇડ થયો છે, બરાબર. ધેર આર ટોટલી ક્લિયર ઓબ્ઝર્વેબલ સાઇન એન્ડ સિમ્ટમ્સ આર ધેર, બરાબર. તો એવા વ્યક્તિ, દાખલા તરીકે મને ટાઇફોઇડ થયો છે તો મારી અંદર સાલ્મોનેલા ટાઇફીનું ઇન્ફેક્શન છે, બરાબર. અને આ જે સાલ્મોનેલા ટાઇફીનું ઇન્ફેક્શન મારી અંદર છે તો હું બીજાને ફેલાવવાનો જ છું, કારણ કે હું પોતે ડિઝીઝથી સફર થાઉં છું. દેટ્સ વાય આઈ એમ એક્ટિવલી હેવિંગ ધીસ પેથોજેનિક ઓર્ગેનિઝમ. દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ એક્ટિવ કેરિયર્સ, કે હુ હેવ એન ઓવર્ટ ક્લિનિકલ કેસીસ ઓફ ડિઝીઝ, જેને ઓબ્ઝર્વેબલ સાઇન એન્ડ સિમ્ટમ્સ દેખાતા હોય છે. નેક્સ્ટ ઇઝ કોન્વેલેસન્ટ કેરિયર. એટલે શું? હુ હેવ જસ્ટ રિકવર્ડ ફ્રોમ ધ ઇન્ફેક્શિયસ ડિઝીઝીસ બટ કન્ટેન અ સફિશિયન્ટ નંબર ઓફ પેથોજન. મેં તમને સમજાવ્યું હતું ડિફરન્ટ સાઇન એન્ડ સિમ્ટમ્સનો આ ગ્રાફ, બરાબર. એ જે ગ્રાફ તમને સ્ક્રીન ઉપર દેખાય છે એમાં તમે જો લાસ્ટ પાર્ટ જોશો એમાં લખેલું છે કે પીરિયડ ઓફ કોન્વેલેસન્સ. પીરિયડ ઓફ કોન્વેલેસન્સ દરમિયાન તમે જુઓ તો માઇક્રો ઓર્ગેનિઝમ, નંબર ઓફ માઇક્રો ઓર્ગેનિઝમ વર્સેસ ટાઈમનો તમે ગ્રાફ દોરો છો ત્યારે માઇક્રો ઓર્ગેનિઝમની સંખ્યા થોડી પ્રેઝન્ટ છે, બટ દેર ઇઝ નો સાઇન એન્ડ સિમ્ટમ્સ ઓબ્ઝર્વ ડ્યુરિંગ ધેટ પીરિયડ, બરાબર. એ સમયગાળા દરમિયાન એ ટાઈમમાં કોઈ પણ જાતના સાઇન એન્ડ સિમ્ટમ્સ દેખાતા નથી, પણ થોડા અમાઉન્ટમાં માઇક્રો ઓર્ગેનિઝમ્સ અથવા તો પેથોજેનિક ઓર્ગેનિઝમ્સ પ્રેઝન્ટ છે. એટલા માટે કોન્વેલેસન્સ દરમિયાન અથવા તો આ પીરિયડ દરમિયાન એ જનરલી માઇક્રો ઓર્ગેનિઝમનો ટ્રાન્સફર કરતો હોય છે, બરાબર. ધ નેક્સ્ટ વન ઇઝ હેલ્ધી કેરિયર્સ. હેલ્ધી મીન્સ હુ હાર્બર્સ ધ પેથોજન વિધાઉટ બીઇંગ અફેક્ટેડ. હુ હાર્બર્સ ધ પેથોજન મીન્સ સિમ્પલ લેંગ્વેજમાં કહું તો આપણી ટ્રાન્સપોર્ટ સિસ્ટમ,
કેવી હોય આપણી ટ્રાન્સપોર્ટ સિસ્ટમ? તો કે એક જગ્યાએથી તમારે બીજી જગ્યાએ જવું છે. દાખલા તરીકે હું અત્યારે ગાંધીનગરમાં બેઠો છું, બરાબર. અહીંયાથી મારે કોઈ પણ એક વસ્તુ લઈ અને ટ્રાન્સપોર્ટવાળા વ્યક્તિને આપું. એ ટ્રાન્સપોર્ટવાળો વ્યક્તિ એ લઈ અને ભાવનગર મોકલશે, અને ભાવનગર મારો જે રિસ્પેક્ટિવ પર્સન છે એ વસ્તુને કેચ અથવા તો લઈ લેશે. સો મારે અને એ જે બીજા વ્યક્તિ છે એમને બંનેને રિલેશન છે એ વસ્તુ સાથે, પણ ટ્રાન્સપોર્ટવાળા વ્યક્તિને એ વસ્તુ સાથે કોઈ રિલેશન છે તો કે નહીં. સો ટ્રાન્સપોર્ટ પેથોજન ઇઝ જસ્ટ લાઇક અ ધેટ, કે એમાં એ વ્યક્તિ જે પોતે માઇક્રો ઓર્ગેનિઝમ કેરી કરે છે એને કોઈ પણ જાતનો રોગ થયો હશે નહીં, અથવા તો એમની પોતાની ઇમ્યુનિટી એટલી હાઈ હશે કે એ રોગની સામે રક્ષણ મેળવી શકશે અને એ રોગને એ દબાવી શકશે, સપ્રેસ કરી શકશે. એ રોગ એને થશે નહીં. પણ જ્યારે એ બેક્ટેરિયાને લઈને બીજી જગ્યાએ જશે અને બીજી જગ્યાએ એ બેક્ટેરિયાને બહાર કાઢશે અને ત્યારે બીજા લોકોને જે રોગ થશે, બીજા લોકોને થશે, પોતાને થશે નહીં. સો ધીસ ઇઝ વી કેન કોલ્ડ એઝ એ હેલ્ધી કેરિયર. શું કામ હેલ્ધી કેરિયર? કારણ કે એ પોતે પર્સન હેલ્ધી રહે છે. જે બેક્ટેરિયાનું કેરી કરે છે, જે બેક્ટેરિયાને ટ્રાન્સપોર્ટ કરે છે એ પોતે હેલ્ધી છે, પણ જે વ્યક્તિને એ ઉચ્છ્વાસ દ્વારા બેક્ટેરિયા બહાર કાઢી અને બીજા લોકોને ઇન્ફેક્શન આપે છે, દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ એ હેલ્ધી કેરિયર. ધ લાસ્ટ વન ઇઝ ઇન્ક્યુબેટરી કેરિયર. Incubatory carrier means who incubates the pathogen into a large number without falling ill. Means a simple કે દરેક ઓર્ગેનિઝમ, દરેક માઇક્રો ઓર્ગેનિઝમનો આપણા બોડીમાં એન્ટ્રી પછી એક ઇન્ક્યુબેશન પીરિયડ હોય. એ ઇન્ક્યુબેશન પીરિયડ, દાખલા તરીકે આપણે HIV વાત કરતા હોઈએ તો એ 2 દિવસથી શરૂ કરીને 20 વર્ષ સુધીનો છે. તો ડ્યુરિંગ ધીસ ઇન્ક્યુબેશન પીરિયડ, આ ઇન્ક્યુબેશન પીરિયડ દરમિયાન, બરાબર, એ લોકો જનરલી બેક્ટેરિયા અથવા વાયરસનું ઇન્ફેક્શન કરતા હોય છે. દાખલા તરીકે HIV વાળો પર્સન છે, એને HIV લાગુ પડ્યો, પછી એઇડ્સ થવા માટે એને લગભગ ટાઈમ તમે જુઓ ને તો લગભગ 2 મહિના, 2 દિવસથી ચાલુ કરીને 20 વર્ષ સુધીનો ટાઈમ ગાળો હોય છે. આ જે ટાઈમ ગાળો છે, આ જે પીરિયડ્સ છે, બરાબર, આ પીરિયડ દરમિયાન એ HIVનું ટ્રાન્સમિશન કરે છે. અને આ જે ટ્રાન્સમિશન છે એ જનરલી લાર્જ અમાઉન્ટમાં થાય છે, બરાબર. ઘણી બધી મોટી સંખ્યામાં ટ્રાન્સમિશન થાય છે. દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ ઇન્ક્યુબેટરી કેરિયર વિચ ઇન્ક્યુબેટ ધ પેથોજન ઇન્ટુ અ લાર્જ નંબર વિધાઉટ ફોલિંગ ઇલ. એ પોતે માંદો નહીં પડે પણ બીજાને માંદા પાડે છે. એને માંદો પડવામાં ઇન્ક્યુબેશન પીરિયડ લાંબો હશે, એને ઘણા ટાઈમ પછી થશે પણ એ બીજામાં ઇન્ફેક્શન ફેલાવશે. The next transmission of pathogen is explained by Dr. Kanna ma'am. Please ma'am. Now what is transmission and how the pathogen is transmitted? જ્યારે પણ પેથોજેનિક ઓર્ગેનિઝમ્સ આપણામાં એજન્ટ્સ આપણામાં દાખલ થાય છે ત્યારે એ ટ્રાન્સફર થાય છે કોક વેહિકલ દ્વારા. Generally it is transmitted through various vehicles. There are 4 type of the way where the pathogenic organism is transmitted. The one is airborne transmission, second is through a contact, and third is through vehicles, and the fourth is vector borne transmission. Now we'll study all these transmission one by one in a detail. Now what is airborne? Generally the airborne transmission where the air droplet or the જ્યારે પણ આપણને છીંક આવે છે, ઉધરસ ખાઈએ છીએ ત્યારે આપણા મોઢામાંથી ઓર્ગેનિઝમ્સ ઉચ્છ્વાસ દ્વારા, છીંક દ્વારા generally એરમાં સ્પ્રેડ થાય છે. This is a small droplet nuclei. These small droplet nuclei is having a size of 1 to 4 micrometer in diameter. આ બધા માઇક્રો ઓર્ગેનિઝમ્સ છે એ ઓલરેડી હવામાં પ્રેઝન્ટ હશે. These organisms is remain in air for several hours to several days. They will not grow in the air but they remain. હમણાં જ તમને આદર્શ ભાઈએ વાત કરી કે જે એરબોર્ન ડિઝીઝીસ છે એ આપણે કેવા ગણીએ છીએ? એરને આપણે એક રિઝર્વિયર તરીકે ગણીએ છીએ. તો ઇટ ઇઝ ઓનલી અ રિઝર્વિયર, એટલે એમાં ઓર્ગેનિઝમ મલ્ટીપ્લાય નહીં થાય પણ ઓનલી સ્ટોરેજ ફોર્મમાં રહેશે. સો ઓર્ગેનિઝમ વિલ નોટ મલ્ટીપ્લાય but remain as a reservoir, and then it is transmitted to one person to another. There are various diseases which is transmitted through the droplet nuclei like chickenpox, flu, measles, mumps, viral pneumonia,
tuberculosis, meningitis, etc. Here we are showing one slide which is show the skin rash in a measles. જે મિઝલ્સ ડિઝીઝ છે એમાં જ્યારે તમને ડિઝીઝ થશે એરબોર્ન ટ્રાન્સમિશનથી ત્યારે તમે સ્કિન ઉપર રેડ રેશિસ જોવા મળશે, જે તમને સ્લાઇડમાં દેખાઈ રહ્યું છે. નેક્સ્ટ ડિઝીઝ ઇઝ કોન્ટેક્ટ ટ્રાન્સમિશન. જ્યારે પણ ડિઝીઝ ઇઝ ટ્રાન્સમિટેડ થ્રુ પર્સન ટુ પર્સન કોન્ટેક્ટ, આઈધર થ્રુ ટચિંગ, થ્રુ કિસિંગ એન્ડ થ્રુ સેક્સ્યુઅલ કોન્ટેક્ટ. આપણે બધાને ખબર છે કે જનરલી એઇડ્સ, સિફિલિસ, હર્પીસ, બોઇલ અને ઇન્ફેક્શન ઓફ સ્ટેફાઇલોકોકાઈ, ધીઝ ડિઝીઝીસ આર અ કોન્ટેક્ટ ટ્રાન્સમિશન ડિઝીઝ. Generally it is very famous that AIDS and syphilis, these two disease is transmitted from contact, from placenta to blood contact. Placenta through mother to child to the fetus, and also from blood to blood, it is a AIDS. Generally is transmitted contact borne disease. Another disease is boil and herpes, when it is generally transmitted through oral secretion. જે કાંઈ આપણા મોઢાના ઓરલ સિક્રેશન છે, જનરલી કિસિંગ દ્વારા કે એ વખતે સિફિલિસ અથવા બોઇલ્સ, ઇટ ઇઝ જનરલી ટ્રાન્સમિટેડ થ્રુ ધ બોડી લિઝન. કોઈ બોડીમાં કોઈ ચકામું હશે, લિઝન હશે, તો જનરલી આપણને કોઈ બોઇલ્સ એટલે કે ફોડકી જોવા મળશે. એન્ડ ધ નેક્સ્ટ ઇઝ ઇન્ફેક્શન ઓફ સ્ટેફાઇલોકોકાઈ. વોટ ઇઝ સ્ટેફાઇલોકોકસ ઇન્ફેક્શન? સચ ઇન્ફેક્શન ઇઝ અકર્સ વેન ફ્રોમ નર્સિંગ મધર. જ્યારે પણ નાનું બાળક જન્મે છે અને ત્યારે એ સૌથી પહેલું મધર અને નર્સિંગના હાથમાં આવે છે. એટલે નર્સ મધર જે સ્ટેફાઇલોકોકસ કેરી કરતા હશે એનું સૌથી પહેલું ઇન્ફેક્શન નાના બાળકોને લાગશે, અને ઇટ ઇઝ એ ઇન્ફેક્શન ઓફ સ્ટેફાઇલોકોકાઈ. એન્ડ ધ સ્લાઇડ ઇઝ શોઈંગ અ એઇડ ડિઝીઝ. નાઉ ધ નેક્સ્ટ ઇઝ એ વેહિકલ ટ્રાન્સમિશન. નાઉ વોટ ઇઝ વેહિકલ ટ્રાન્સમિશન? વેન ધ ડિઝીઝ ઇઝ ટ્રાન્સમિટેડ થ્રુ inanimate material and through water and through foods. Now, what is inanimate material? Inanimate materials are towels, surgical materials, needles, bedding, etc. You can say કે જ્યારે પણ આપણે ક્યાંય બહારગામ ફરવા જઈએ છીએ કે ક્યાંય પણ આપણે કોઈ બીજાના ઘરે આપણે રહેવા જઈએ છીએ, ક્યાંય હોટેલમાં જઈએ છીએ, તો ત્યાં આપણે અલગ અલગ બેડ આપણે સૂઈએ છીએ. તો બેડિંગ હેવિંગ અ માઇક્રો ઓર્ગેનિઝમ્સ પ્લસ ધ ટોવેલ્સ. આપણે હોટેલમાં ટુવેલ વાપરીએ, ક્યાંક બહારગામ ગયા હોય, આપણે ભૂલી ગયા હોય આપણો ટુવાલ, તો કોકનો આપણે બોરો કરીએ અને આપણે ટોવેલ વાપરીએ. તો ટોવેલ ઇઝ એ ઇનએનિમેટ મટીરિયલ ફોર ધ